Hello friends, today we are going to study about Unit 2 Basic Elements of Database and Queries જોવાના છીએ. So let's start these sessions. First of all જોઈએ Introductions Open Office. Open Office છે શું? A data source or database is a collection of pieces of information that can be accessed or managed by Open Office. ડેટા સોર્સ અથવા ડેટાબેઝ તે ઇન્ફોર્મેશનના પાર્ટ્સનું કલેક્શન્સ છે જે ઓપન ઓફિસમાં મેનેજ એન્ડ એક્સેસ પણ કરી શકે છે. A database consists of a number of fields that contain the individual pieces of data. ડેટાબેઝમાં નંબર્સ ઓફ ફિલ્ડ્સ હોય છે જેમાં ડેટાના ઇન્ડિવિજ્યુઅલ પાર્ટ્સ પણ હોય છે. Each tables of the database is a group of fields. ડેટાબેઝની અંદર બધા જ ટેબલને એકબીજા સાથે રિલેટેડ હોય છે. When creating a table, you also determine the characteristics of field in the table. જ્યારે ટેબલ બનાવતી વખતે તમે પેરેન્ટ ટેબલને ધ્યાનમાં રાખીને જ ચાઇલ્ડ ટેબલ બનાવતા હો છો, જેમ કે એ રિલેશનશિપમાં રહી શકે. Forms are for the data entry into the field of one or more tables associated with the form. જ્યારે કોઈ ફોર્મનો યુઝ કરતા હોઈએ છીએ ત્યારે બેકએન્ડમાં ઘણા બધા ટેબલ્સનો યુઝ થતો હોય છે. નેક્સ્ટમાં જોઈએ હાઉ ટુ સ્ટાર્ટ ઓપન ઓફિસ. ઓપન ઓફિસ સ્ટાર્ટ કેમ કરશો? હિયર ઇઝ સ્ટેપ્સ ટુ ઓપન ઓફિસ બેઝ. ક્લિક ઓન સ્ટાર્ટ બટન, ગો ટુ ઓલ પ્રોગ્રામ્સ, સિલેક્ટ ઓપન ઓફિસ 4.2. ફ્રોમ ધ ઓપન ઓફિસ 4.2 સિલેક્ટ એન્ડ ક્લિક ઓન ઓપન ઓફિસ બેઝ. નેક્સ્ટમાં જોઈએ ક્રિએટિંગ ડેટાબેઝ ઇન ઓપન ઓફિસ બેઝ. હવે આપણે એક ડેટાબેઝ ક્રિએટ કરીએ ઓપન ઓફિસની અંદર. ન્યૂ આઇકોન ઇન ધ ડ્રોપ ડાઉન મેનુ સિલેક્ટ ડેટાબેઝ. ડેટાબેઝની અંદર આપણે ક્લિક કરીશું એટલે એક ડેટા વિઝાર્ડ ઓપન થશે. ફર્સ્ટ સ્ટેપ્સ ઓફ ડેટાબેઝ વિઝાર્ડ, વન ક્વેશ્ચન્સ વિથ ધ ટુ ચોઇસ. એમાં ક્રિએટ અ ન્યૂ ડેટાબેઝ ઓર કનેક્ટ એન એક્ઝિસ્ટિંગ ડેટાબેઝ. ફોર ધીસ એક્ઝામ્પલ કે સિલેક્ટ ક્વેરી અ ન્યૂ ડેટાબેઝ એન્ડ ધેન ક્લિક નેક્સ્ટ. હવે જો આપણે એની અંદર ક્રિએટ ડેટાબેઝ નવો ડેટાબેઝ બનાવવો છે તો આપણે ક્રિએટ ઉપર ક્લિક કરીશું, અને જો આપણી પાસે ડેટાબેઝ બનેલો છે તો આપણે ઓપન એન એક્ઝિસ્ટિંગ ડેટાબેઝ ઉપર ફાઇલ પર ક્લિક કરશું એટલે ઓપન નામનું એક બ્રાઉઝર ઓપન થઈ જશે કે તમારે આમાંથી ડેટાબેઝ લઈ શકો. હવે અત્યારે આપણે નવો ડેટાબેઝ બનાવવાનો છે એટલે આપણે ક્રિએટ એ ન્યૂ ડેટાબેઝ એન્ડ ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે જે સેવ એન્ડ પ્રોસીડ નામનું વિઝાર્ડ આવશે એની અંદર શું કરવાનું? ધ સેકન્ડ સ્ટેપ્સ હેઝ ટુ ક્વેશ્ચન્સ વિથ ધ ટુ ચોઇસ ઇચ. ધ ડિફોલ્ટ ચોઇસ ફોર ધ ફર્સ્ટ ક્વેશ્ચન્સ ઇઝ યસ. હવે આની અંદર એવું પૂછે છે કે તમારે કોઈ ડેટાબેઝ બની જાય છે તો પછી તમારે એડિટિંગ કરવો છે સેવ કરીને પછી, ને આની અંદર એમાં પાછું એવું પૂછે છે કે તમારે પછી ડાયરેક્ટ ટેબલ વિઝાર્ડ યુઝ કરવું છે કે નથી કરવું એમ. તો આપણે પહેલાં ડેટાબેઝ ઓપન કરીશું ને એનું એડિટિંગ કરીશું અને પછી નેક્સ્ટ આપીને ફિનિશ. જ્યારે ફિનિશ કરશો એટલે તમને બે ડાયલોગ બોક્સ આવશે કે સેવ તમારે સેવ ક્યાં કરવું છે અને ફાઇલનું નામ શું રાખવું છે. તો એની અંદર રાખી દઈશું આપણે કે કોલેજ ડીબી, બરાબર, કોલેજ ડેટાબેઝ, અને સેવ આપી દઈશું. આ તમારો ડેટાબેઝ ક્રિએટ થઈ ગયો છે. હવે તમને કેમ ખબર પડશે કે ડેટાબેઝ ક્રિએટ છે અત્યારે? તો અહીંયા જો નામ લખેલું આવી જશે કે કોલેજ ડીબી ડોટ ઓડીબી. ઓડીબી શું છે તો કે એનું એક્સટેન્શન છે, બરાબર. નેક્સ્ટ જોઈએ ક્રિએટિંગ ટેબલ ઇન ઓપન ઓફિસ બેઝ. હવે આપણે એક ટેબલ બનાવીએ. ડેટાબેઝ તો આપણે બનાવ્યો, હવે એની અંદર આપણે ટેબલ બનાવશું. ટુ વર્ક વિથ ધ ટેબલ્સ, ક્લિક ધ ટેબલ આઇકોન ઇન ધ ડેટાબેઝ લિસ્ટ. The three tasks that you can perform on a table are in the task list. Click on Create Table in Design View. હવે જો આની અંદર આપણે બે ટાઈપના ટેબલ બનાવી શકીએ. ક્રિએટ ટેબલ ઇન ડિઝાઇન વ્યૂથી કરી શકીએ અને એક વિઝાર્ડથી કરી શકશું. હવે આપણે પહેલાં એક જોઈએ કે ક્રિએટ ટેબલ ડિઝાઇન વ્યૂમાં કેવી રીતે થશે. તો ક્લિક ઓન ડિઝાઇન વ્યૂ.
It will be open in table windows. Set this field name and field size. Save table using Ctrl S and close Windows Ctrl W. હવે આપણે આમાં ફિલ્ડનું નામ રાખી દઈએ કે કોઈ એક આઈડી, એની અંદર નંબર, પછી નેમ. હવે જો તમારે એની અંદર કંઈ ફિલ્ડ સેટ કરવા છે કે નામ છે, નામની અંદર 10 નામની વર્ડ્સ રાખવા છે તો કરી શકો છો. અહીંયાથી તમારું ફિલ્ડ સાઇઝની પ્રોપર્ટીઝ ઓપન થઈ જશે જે આપણે મટીરિયલ્સમાં આપી છે. અત્યારે આપણે આની અંદર 2 નામ રાખીએ છીએ કે આઈડી એન્ડ નેમ. પછી આપશું Ctrl S એટલે તમને ટેબલનું નામ પૂછશે. તો એની અંદર આપણે રાખી દઈએ અત્યારે કે માય ટેબલ ટેબ એન્ડ ઓકે બટન. યસ. જો હવે તમારે આમાં પૂછશે કે પ્રાઇમરી કી તમારે રાખવી છે, જો ન રાખવી હોય તો તમે નો આપી શકો, અને જો રાખવી હોય તો યસ આપી શકો. આપણે અત્યારે નથી રાખવી તો આપણે નો આપી દઈએ ને Ctrl W આપશો એટલે ક્લોઝ થઈ જશે. હવે જો આ એક ટેબલ એક તમારું બની ગયું છે અત્યારે. હવે આપણે એ જ વસ્તુ આપણે વિઝાર્ડથી ટ્રાય કરીએ. In the task list, select options. Use the windows to create table. It will be display table wizard. હવે જો આની અંદર કઈ રીતે છે કે કોઈ કેટેગરીઝ આપી છે 2 કે તમારે બિઝનેસમાંથી બનાવવું છે તો બિઝનેસ માટેની જો અહીંયા તમને સેમ્પલ આપ્યા છે અત્યારે કે ઓર્ડર્સ આવે, પછી પૂરા પેમેન્ટ્સ આવશે, કેટેગરીઝ આવશે, કોન્ટેક્ટ આવે, કસ્ટમર્સ આવશે, ને એ કંઈ પર્સનલ આપ્યું છે. તો પર્સનલની અંદર કઈ રીતે ટેબલ બની શકે છે તો કે એકાઉન્ટન્ટ હોય, પછી એડ્રેસ આપી શકે એનું, પછી છે સીડી કલેક્શન્સ છે, ડીવીડી કલેક્શન છે, આ બધી વસ્તુ લાઇબ્રેરી છે. તો એ બધાના ફિલ્ડ્સ અમુક જે નક્કી કરેલા હોય છે એ આવી જ જતા હોય. હવે જોઈએ આપણે કે લાઇબ્રેરી જોઈએ છે તો લાઇબ્રેરીની અંદર શું શું આવી શકે તો કે ઓથોરાઇઝ્ડ આઈડી આવે, બુક આઈડી આવે, પછી કોપીરાઇટ એર આવશે. તો એની અંદરથી આપણે જે વસ્તુ જોઈએ છે એ સિલેક્ટ કરી લેવાની. અહીંયાથી એક સિલેક્ટ થશે. બુક આઈડી છે, પછી આપણે જો મલ્ટિપલ સિલેક્શન કરવું છે બધું તો અહીંયા એરા ઉપર ક્લિક કરશો એટલે બધી જ વસ્તુ આવી જશે. ને જે નથી જોતી, ફોર એક્ઝામ્પલ કે મારા ટ્રાન્ઝિસ્ટર નથી જોતું તો હું અહીંથી ક્લિક કરીશ એટલે પાછું આવી જશે. હવે આની અંદરથી આપણે અમુક વસ્તુ જ લેવી છે, 3 વસ્તુ લેવી છે તો તમે ક્લિક કરશો એટલે 3 વસ્તુ આવી જશે. બરાબર. હવે આપવાનું છે ક્લિક ઓન નેક્સ્ટ બટન. સેટ ટાઈપ્સ એન્ડ ફોર્મેટ્સ. હવે આની અંદર આપણે ટાઈપ્સ અને ફોર્મેટ લેવાના છીએ કે ઓથોરાઇઝ્ડ આઈડી છે તો એ ઇન્ટીજરમાં જ આવશે, પછી ઓટો વેલ્યુ, એન્ટ્રી રિક્વાયર, પછી છે બુક આઈડી, કોપીરાઇટ યર, આ બધી વસ્તુ સેમ જ આવશે. ક્લિક ઓન નેક્સ્ટ બટન. સેટ પ્રાઇમરી કી. પ્રાઇમરી કી તમારે કોઈમાં સેટ કરવી છે, જો સેટ કરવી હોય તો ઓટોમેટિકલી ત્યારે આપણે એડ કરેલી જ છે, એમાં એ જ રહેવા દેવાનું, આમાં કોઈ ચેન્જીસ આવશે નહીં. ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે ક્રિએટ ટેબલ. ટેબલ તમારે કયા નામનું બનાવવું છે, લાઇબ્રેરી ડીબી. બરાબર. પછી અહીંયા જો લખ્યું છે કે વોટ ડુ યુ વોન્ટ ટુ ડુ નેક્સ્ટ. હવે આની અંદર આપણે ઇન્સર્ટ ડેટા ઇમિડિયેટલી આ જ્યારે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું કે ફિનિશ ઉપર ક્લિક કરવું એટલે ડાયરેક્ટ તમારે ડેટા ઇમિડિયેટલી એન્ટર કરવા છે કે ડાયરેક્ટ પછી મોડિફાઈડ ટેબલમાં જવું છે કે ક્રિએટ બેઝ, ફોર્મ બેઝ, કે ફોર્મ બેઝની અંદર આપણે તમારે એને કરવું છે કે ફોર્મમાં ડેટા એન્ટ્રી કરવું પછી ડેટા એન્ટ્રી ટેબલમાં થાય રીતે. તો આપણે કરશું એ ઇન્સર્ટ ડેટા ઇમિડિયેટલી એન્ડ ક્લિક ઓન ફિનિશ બટન. જેવું ફિનિશ ઉપર ક્લિક કરશો એટલે એક ડિઝાઇન વ્યૂ ઓપન થઈ જશે કે તમારે રેકોર્ડ એન્ટર કરવાના છે ડેટા. તો આપણે કોઈ બી એક કરીએ ત્યારે ઓથોરાઇઝ આઈડી 12, બુક આઈડી 30, કોપીરાઇટ યર 2020. ઓકે. ને Ctrl S આપીને Ctrl W આપશો એટલે ક્લોઝ થઈ જશે. હવે જો અહીંયા આપણી પાસે 2 ટેબલ છે અત્યારે. બરાબર છે. હવે આને આપણે તમારે જોવું છે લાઇબ્રેરી ટેબલને તો અહીંયાથી જવાનું અને અહીંયા જો લખ્યું છે ઓપન ડેટાબેઝ ઓબ્જેક્ટ, એટલે ડેટાબેઝનો ઓબ્જેક્ટ તમારે ઓપન કરવો છે કોઈ પણ તો અહીંયાથી તમે કરી શકો છો. આ આપણો રેકોર્ડ છે અત્યારનો. નેક્સ્ટ જોઈએ ડેટા ટાઈપ્સ. ડેટા ટાઈપ્સની અંદર આવશે 4 ટાઈપ હશે. ટેક્સ્ટ ડેટા ટાઈપ્સ, ડેટ એન્ડ ટાઈમ ડેટા ટાઈપ્સ, ન્યુમેરિકલ ડેટા ટાઈપ્સ એન્ડ સ્પેશિયલ ડેટા ટાઈપ્સ. હવે એમાં ફર્સ્ટ જોઈએ ટેક્સ્ટ ડેટા ટાઈપ. તો ટેક્સ્ટ ડેટા ટાઈપ્સની અંદર શું આવતું હોય તો કે ધીસ ઇઝ ધ ડિફોલ્ટ ફિલ્ડ ટાઈપ એપ્લાઇડ વેન યુ ક્રિએટ અ ન્યૂ ફિલ્ડ. ઇટ ઇઝ ડિફોલ્ટ લેન્થ ઇઝ ધ 15. ઓકે. પછી એની અંદર આપણે મેમો યુઝ કરી શકીએ,
વેરકેર ડેટા ટાઈપ યુઝ કરી શકીએ. નેક્સ્ટમાં જોઈએ ડેટ એન્ડ ટાઈમ ડેટા ટાઈપ્સ. એની અંદર શું આવે છે તો કે એમાં ડેટ, ટાઈમ, પછી ટાઈમ સ્ટેમ્પ એટલે કે ડેટ એન્ડ ટાઈમ બેયનું કોમ્બિનેશન થશે. ન્યુમેરિકલ ડેટા ટાઈપ જોઈએ તો એની અંદર છે ટાઇની ઇન્ટીજર, સ્મોલ ઇન્ટીજર, બિગ ઇન્ટીજર, એ બધી વસ્તુ એમાં આવશે. પછી છે ફંક્શનલ વેલ્યુઝ ઓફ ડેટા ટાઈપ્સ. ફંક્શનલ વેલ્યુની ડેટા ટાઈપ્સ જોવા જઈએ તો એ બધી વસ્તુ આવે છે પાછું ન્યુમેરિકલ ડેટા ટાઈપ્સની અંદર. તો એની અંદર શું આવે છે તો કે ફ્લોટ, રિયલ, ડબલ, ન્યુમેરિક, ડેસિમલ્સ, એ બધી વસ્તુ એમાં આવશે. હવે સ્પેશિયલ ડેટા ટાઈપ્સની અંદર જોઈએ તો એમાં આવે છે યસ, નો, પછી લોંગ બાઇનરી ફિક્સ આવશે. પછી અધરની અંદર આવશે ધીસ ફિલ્ડ ઇઝ બેઝિકલી ધ ઓલ પર્પઝ એનીથિંગ એલ્સ કાઇન્ડ ઓફ ધ ફિલ્ડ ટાઈપ્સ. હવે નેક્સ્ટ જોઈએ ફિલ્ડ પ્રોપર્ટીઝ. તો એની અંદર જોઈએ ફર્સ્ટમાં તો કે લેન્થ. સેટ ધ મેક્સિમમ સાઇઝ ઓફ ડેટા સ્ટોરેડ એઝ અ ટેક્સ્ટ, નંબર એન્ડ ધ અધર સાઇઝ ઓફ ડેટા ટાઈપ્સ. હવે લેન્થની વાત કરીએ આપણે તો આપણે એક ફિલ્ડ લઈએ કે ફોર એક્ઝામ્પલ કે એક મોબાઈલ નંબરનો ફિલ્ડ લઈએ છીએ, બરાબર. તો એ ટેક્સ્ટ બોક્સની અંદર મેક્સિમમ મારે 10 નંબર જ એન્ટર કરાવવા છે, તો ત્યાં આપણે લેન્થનો યુઝ કરીશું. હવે સેકન્ડ જોઈએ ફોર્મેટ. કસ્ટમાઇઝ ધ વે ધેટ ધ ફિલ્ડ અપિયર્સ બાય ડિફોલ્ટ વેન ઇટ ઇઝ ડિસ્પ્લે ઓર પ્રિન્ટેડ. ફોર્મેટની અંદર કેવું છે કે તમારે કોઈ પણ બિલ, ફોર એક્ઝામ્પલ કે કોઈ એક બિલ છે હોટલનું, તો એની અંદર આપણે કેવી રીતનું ડિઝાઇનમાં તમારે પ્રિન્ટ કાઢવી છે કે ફર્સ્ટ ઉપર એનું નામ આવશે હોટલનું, પછી નીચે એની ફિલ્ડ આવશે કે ભાઈ નંબર, પછી નેમ, કયો રૂમ લીધો તો એનું બધું લિસ્ટ આઉટ ને એ બધી વસ્તુ નીચે ટોટલ થતું હોય તો એ એક ફોર્મેટ કહેવાય. ડેસિમલ પ્લેસીસ. સ્પેસિફાય ધ નંબર ઓફ ડેસિમલ પ્લેસીસ ટુ યુઝ વેન ડિસ્પ્લેઇંગ નંબર્સ. હવે ડેસિમલ પ્લેસીસ એટલે કે એને કોઈક નંબર રાખ્યા હશે કે આપણે એક આ પર્ટિક્યુલર નંબર છે તો કે આ 1, 2, 3, 4 કે રૂમ નંબર હોઈ શકે, એ બધી વસ્તુ આવશે. ફોર્મેટ એક્ઝામ્પલની અંદર જોઈએ તો કે ધીસ ઇઝ અ વેર યુ ડિટરમાઇન ધ આઉટપુટ ફોર્મેટ ઓફ ધ ડેટા. હવે આ ફોર્મેટ એક્ઝામ્પલ છે એ શું છે તો કે એની અંદર ફોર્મેટ આપ્યા હશે કે કેવી રીતે તમારે ડેટાને સ્ટોર કરવો છે. ડિફોલ્ટ વેલ્યુ. ઓટોમેટિકલી અસાઇન ધ સ્પેસિફાઈડ વેલ્યુઝ ટુ અ ફિલ્ડ વેન અ ન્યૂ રેકોર્ડ ઇઝ એડેડ. હવે ડિફોલ્ટ વેલ્યુની અંદર કેવું હોય છે કે આપણે ફર્સ્ટ નંબર એન્ટર કરી લીધો છે તો હવે ડાયરેક્ટ સેકન્ડ નંબરના એન્ટરથી ડેટા રેકોર્ડ થશે. તો આ આવે છે ડિફોલ્ટ વેલ્યુમાં. હવે આવે છે એન્ટ્રી રિક્વાયર્ડ. રિક્વાયર ધેટ ધીસ ફિલ્ડ મસ્ટ કન્ટેન અ વેલ્યુ ઇન એવરી રેકોર્ડ. બધી જ ફિલ્ડની અંદર કે બધી જ રોની અંદર રિક્વાયર વેલ્યુ છે એટલે કે તમારે એન્ટર કરવું જ પડશે. જો નહીં કરો તો સબમિટ ફોર્મ થશે જ નહીં. નેક્સ્ટમાં જોઈએ ક્રિએટિંગ ફોર્મ. હવે જોઈએ આપણે કે ફોર્મ્સ કેવી રીતે ક્રિએટ કરશું. તો ગો ટુ ફોર્મ્સ એન્ડ ક્લિક ઓન ફોર્મ્સ. હવે એની અંદર ટાસ્ક લિસ્ટની અંદર છે કે ક્રિએટ ફોર્મ ઇન ડિઝાઇન વ્યૂ એન્ડ યુઝર વિઝાર્ડથી આપણે ક્રિએટ કરીએ અત્યારે. તો એની અંદર ક્લિક ઓન વિઝાર્ડ ઉપર ક્લિક કરશું તો એક આપણને ફોર્મ વિઝાર્ડ ઓપન થશે કે એના સ્ટેપ્સ છે 8 સ્ટેપ છે, બરાબર. તો એમાં પહેલું છે ફિલ્ડ સિલેક્શન્સ. તો સિલેક્ટ ધ ટેબલ્સ ફ્રોમ ધ લિસ્ટ એબોવ, મૂવ ફિલ્ડ્સ ફ્રોમ અવેલેબલ ફિલ્ડ્સ ટુ ફિલ્ડ ઇન ધ ફોર્મ. હવે આપણે જે ટેબલ્સની અંદર જે ટેબલ લેવું છે એ ટેબલ અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. અત્યારે આપણી પાસે 2 ટેબલ છે, એક માય ટેબ છે અને લાઇબ્રેરી ડેટાબેઝ છે. હવે આની અંદરથી આપણે લાઇબ્રેરી ડીબી લઈ લઈએ, બરાબર, ડેટાબેઝ. હવે એની અંદર આપણે આ બધા જ ફિલ્ડ જોઈએ છે અત્યારે, તો સિલેક્ટ ઓલ આપી દઈશું ને ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે જેવું તમે નેક્સ્ટ આપશો એટલે શું લખ્યું છે કે સેટઅપ અ સબ ફોર્મ, કે સબ ફોર્મ તમારે એની અંદર સેટ કરવું છે. તો ડિસાઇડ ઇફ યુ વોન્ટ ટુ સેટ અપ અ ફોર્મ ધેન એડ સબ ફોર્મ. એડ કરવું હોય તો કરવાનું, નહીંતર અત્યારે કાંઈ એવું છે નહીં તો આપણે કાંઈ કરશું નહીં. હવે થર્ડ સ્ટેપ આવે છે. થર્ડ સ્ટેપ આપણને એડ સબ ફોર્મ માટે છે. જુઓ અહીંયા હવે જો સબ ફોર્મ એડ કરવું હોય તો એ વિઝિબલ થશે, નહીંતર નહીં થાય. ગેટ જોઈન ફિલ્ડ્સ એટલે કે કોઈ ફિલ્ડને આપણે કોઈ જોઈન કરાવવું છે તો ગેટ જોઈન. અને ફિફ્થમાં છે અરેન્જ કંટ્રોલ્સ. અરેન્જ ધ કંટ્રોલ્સ ઓફ અવર મેઇન ફોર્મ એન્ડ સબ ફોર્મ એન્ડ સેટ લેબલ પ્લેસમેન્ટ્સ. અરેન્જમેન્ટ્સ ઓફ મેઇન ફોર્મ લાઇક.
હવે જુઓ તમારે આની અંદર ડિઝાઇનિંગ કેવું રાખવું છે. ફોર એક્ઝામ્પલ કે આ રીતે રાખવું છે. જો અહીંયા તમને આપ્યું છે, પાછળ બેકએન્ડની અંદર ચેન્જીસ થાય છે, તમે જોજો કે આ રીતે રાખવું છે. આપણે અત્યારે આ રીતે રાખીએ એન્ડ ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે આની અંદર છે કે સેટ ડેટા એન્ટ્રી. એ ડેટા એન્ટ્રી તમે સેટ કેવી રીતે કરશો. અનલેસ યુ હેવ અ નીડ ફોર એની ઓફ ધીઝ એન્ટાયર્સ ટુ બી ચેક એક્સેપ્ટ ધ વેલ્યુ ડિફોલ્ટ સેટિંગ્સ, ક્લિક ઓન નેક્સ્ટ બટન. આ ડિફોલ્ટ સેટિંગ છે એ રહેવા જ દેવાનું છે, એમાં કાંઈ તમારે ચેન્જીસ કરવાનું નથી. એટલે ક્લિક ઓન નેક્સ્ટ બટન. એપ્લાય સ્ટાઇલ. સિલેક્ટ ધ કલર યુ વોન્ટ ટુ ઇન ધ એપ્લાય સ્ટાઇલ લિસ્ટ. આની અંદરથી તમે કલર ચેન્જીસ કરી શકો. લાઇટ ગ્રે, ડાર્ક ઓરેન્જ. આપણે એની અંદર બીજ રાખીએ. એન જો નો બોર્ડર ન જોતી હોય તો બોર્ડર. પછી 3D લુકની અંદર ફ્લેટ. આપણે અત્યારે 3D લુક રાખીએ એન્ડ ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે તમારે ફોર્મનું નામ પૂછે છે કે તમારે ફોર્મમાં શું નામ રાખવું છે બહાર. તો અહીંયા ડીબીની જગ્યાએ આપણે લાઇબ્રેરી ફોર્મ રાખી દઈએ. એન્ડ હાઉ ડુ યુ વોન્ટ ટુ પ્રોસીડ આફ્ટર ક્રિએટિંગ ધ ફોર્મ. વર્ક વિથ ધ ફોર્મ. તમારે વર્ક કરવાનું છે એની કે પછી મોડિફાઈ ધ ફોર્મ ડાયરેક્ટ ખોલવું છે. આપણે વર્ક કરીએ એટલે કે કોઈ ઇન્સર્ટ ડેટા કરીએ કે એવું કંઈક કરવું છે તો આપણે ક્લિક ઓન ફિનિશ બટન. ઇટ વિલ બી ઓપન ફોર્મ. હવે જો આપણે કોઈ પણ ફોર્મ્સને એડિટ કરવું છે કે મોડિફાઈ કરવું છે તો ફોર્મ ટેબની અંદર અહીંયા આપણું લિસ્ટ આવી જશે કે તમારી પાસે જેટલા ફોર્મ્સ હશે અંદર ક્રિએટ કરેલ એનું લિસ્ટ આવશે. હવે તમારે જેને પણ એ મોડિફાઈ કરવું છે તેની ઉપર રાઇટ ક્લિક કરીને એડિટ ઉપર ક્લિક કરશો એટલે એડિટ વિન્ડો ઓપન થઈ જશે કે તમારું ડિઝાઇન વ્યૂ ફોર્મ્સનું. હવે આની અંદર તમે શું શું ચેન્જીસ કરી શકો. તો સિલેક્ટિંગ કંટ્રોલ એન્ડ અધર ઓબ્જેક્ટ્સ, સિલેક્ટિંગ ફોર્મ્સ એન્ડ અધર સેક્શન, કંટ્રોલ આપણે રિસાઇઝિંગ, મૂવિંગ બધી વસ્તુ કરી શકીએ છીએ. હવે મારે આ જે આઈડી છે એનું નાનું રાખવું છે એનું લેઆઉટ, તો તમે નાનું પણ ચેન્જીસ કરી શકો છો. હવે જે આઈડી છે ઓથોરાઇઝ છે. હવે મારે અહીંયા કોઈ ટેક્સ લખવું છે કે ભાઈ આ છે શેનું ફોર્મ, તો હું અહીંયાથી લખીને ટેક્સ ઉપર ક્લિક કરીને અહીંયા રાખીશ એટલું ને અહીં લખી નાખું કે ફોર્મ ડેટા એન્ટ્રી, બરાબર, ને કંટ્રોલ એસ આપીશ એટલે આ સેવ થઈ જશે. હવે તમારે અહીંથી કોઈ પણ ટેક્સ ને એવું બધું આનું કંઈ ચેન્જીસ કરવું છે તો સિલેક્ટ કરીને અહીંયાથી તમે બધી વસ્તુનું એન્ટ્રી કરાવી શકો છો. બોલ્ડ રાખવા છે, ઇટાલિક રાખવા છે, પેરેગ્રાફમાં રાખવું છે કે કઈ રીતે રાખવું, બધી વસ્તુનું સાઇઝ છે, ફોન્ટ, બધી વસ્તુ ચેન્જીસ કરી શકો છો. ને કંટ્રોલ એસ આપશો એટલે સેવ થઈ જશે અને કંટ્રોલ ડબલ્યુ આપશો એટલે ક્લોઝ થઈ જાય. હવે એ ફોર્મને આપણે જોવું છે તો અહીંયાથી ઓપન ડેટાબેઝ ઓબ્જેક્ટમાં ક્લિક કરશો એટલે ફોર્મ ઓપન થઈ જશે. નેક્સ્ટમાં જોઈએ ક્રિએટિંગ રિપોર્ટ. ક્લિક ધ રિપોર્ટ્સ આઇકોન ઇન ધ ડેટાબેઝ. આપણે હવે રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું. ઇન ધ ટાસ્ક લિસ્ટ યુઝ ક્લિક ઓન વિઝાર્ડ ક્રિએટ અ રિપોર્ટ. ધ રિપોર્ટ વિઝાર્ડ વિન્ડોઝ ઓપન્સ. ક્લિક ઓન રિપોર્ટ વિઝાર્ડ. It will be open report wizard. Select the fields. હવે આની અંદર આપણે ફર્સ્ટ ઓફ ઓલ સ્ટેપ્સ આવશે ફિલ્ડ સિલેક્શન્સ, કે તમારે આની અંદર હવે ફિલ્ડ સિલેક્ટ કરવાના છે. આપણે જે રીતે ફોર્મમાં કર્યું એ રીતે જ આની અંદર કરવાનું છે. આપણે બધા જ ફિલ્ડ લઈએ ને ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે શું છે કે લેબલિંગ ફિલ્ડ્સ. આની અંદર તમારે લેબલ છે. જો અત્યારે આપણા ફિલ્ડ્સ કયા છે તો કે આઈડી, ઓથોરાઇઝ આઈડી, બુક આઈડી એન્ડ કોપીરાઇટ યર. હવે એની અંદર તમારે રિપોર્ટમાં કોઈ ચેન્જીસ કરવા છે ફિલ્ડમાં કે બુક આઈડીની જગ્યાએ બીજું કંઈ લખવું છે તો એ તમને ડિસ્પ્લે તમને અહીંયા ચેન્જ કરવા આપે છે. કે પછી થર્ડ સ્ટેપ છે ગ્રુપિંગ. તો ગ્રુપિંગની અંદર શું છે તો કે એડ ગ્રુપિંગ લેવલ્સ, કે તમારે આની અંદર કંઈ ગ્રુપ બનાવીને મૂકવું છે તો આપણે અત્યારે એ તો કંઈ કરવાનું હોતું નથી. તો હવે જો આની અંદર આપણે ગ્રુપ બનાવીને મૂકવા હોય કે લેવલ્સ ઓફ ગ્રુપ, કે આઈડી પછી ઓથોરાઇઝ આઈડી આવે, એની પછી બુક આઈડી આવે, તો એ બુક આઈડી નીચે પાછું સબ ફોર્મની અંદર બીજું કંઈ આવે ફિલ્ડ્સ, તો એ બધી વસ્તુ ગ્રુપ લેવલ્સની અંદર થશે. એમાં આપણે કોઈ ચેન્જીસ કરવાના હોતા નથી. ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે આવે છે કે શોર્ટ ઓપ્શન્સ, કે સિલેક્ટ શોર્ટ ઓપ્શન્સ ઓફ ફિલ્ડ્સ એસેન્ડિંગ ઓર્ડર, ડિસેન્ડિંગ ઓર્ડર. યુ કેન શોર્ટ ફિલ્ડ અપ ટુ 4 ફિલ્ડ્સ. ક્લિક ઓન નેક્સ્ટ બટન.
હવે આની અંદર એવું છે કે આપણે કોઈ ફિલ્ડને સોર્ટિંગમાં લાવવું છે તો એની અંદર ફર્સ્ટ ઓફ ઓલ આપણે લઈશું આઈડીને આપણે એસેન્ડિંગ ઓર્ડરમાં રાખશું એન્ડ ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે આવે છે કે ચોઇસ લેઆઉટ. વી વિલ બી યુઝિંગ ધ ડિફોલ્ટ સેટિંગ્સ ફોર ધ લેઆઉટ. હવે આની અંદર આપણે ડિફોલ્ટ સેટિંગ જોઈએ તો એની અંદર અત્યારે ડિફોલ્ટમાં હશે. પછી કોમ્પેક્ટ છે, આઉટલાઇન રાખવી હોય કે તમારું ફોર્મનું હેડર કેવું રાખશું, હેડર્સ એન્ડ ફૂટર્સ, પછી એનું ડિઝાઇનિંગ કેવું હશે. આપણે હાઇલાઇટેડ વાળું રાખીએ અને એનું હેડર ફૂટર કેવું રહેશે એ જોઈએ. આપણે આ બબલ્સ વાળું રાખીએ. એન્ડ જો લેન્ડસ્કેપ્સ ઓરિએન્ટેશનમાં લેન્ડસ્કેપમાં રાખવું હોય તો લેન્ડસ્કેપ એન્ડ પોર્ટ્રેટમાં રાખવું હોય તો પોર્ટ્રેટમાં. આપણે અત્યારે પોર્ટ્રેટમાં રાખીએ અને ક્લિક ઓન નેક્સ્ટ બટન. હવે શું છે તો કે ક્રિએટ રિપોર્ટ. હવે આપણે રિપોર્ટનું લેબલ્સ ધ રિપોર્ટ વેકેશન્સ એક્સપેન્શન્સ સિલેક્ટ સ્ટેટિક રિપોર્ટ્સ. આપણે અત્યારે સ્ટેટિક રિપોર્ટ્સ રાખીએ. ડાયનેમિક રિપોર્ટની અંદર આપણે કાંઈ જરૂર છે નહીં અત્યારે. અને સ્ટેટિક રિપોર્ટની અંદર કોઈ રિપોર્ટનું આપણું નામ લખી નાખીએ. અહીં લખી નાખીએ રિપોર્ટ, બરાબર. ક્લિક ઓન ફિનિશ બટન. આ અત્યારે એક ઓપન થયું છે ડિઝાઇન વ્યૂ રિપોર્ટનું. હવે જો આની અંદર એડિટિંગ કેવું કંઈ કરવું છે, મોડિફાઈ કરવું છે રિપોર્ટને, તો રાઇટ ક્લિક ઓન રિપોર્ટ નેમ એન્ડ ક્લિક ઓન એડિટ. હવે આની અંદર જો તમારું આ ડિઝાઇન વ્યૂ ઓપન થઈ ગયું છે આખું. હવે કોઈ પણ ચેન્જીસ કરવા છે તમારે તો તમે અહીંયાથી સાઇઝ ઓછી કરી શકો છો, વધારી શકો છો, લેઆઉટ ચેન્જીસ કરી શકો છો. જો તમે જે રીતનું તમારે લેઆઉટ રાખવું છે એ રીતે લેઆઉટ તમે રાખી શકો છો. હવે અમારે બધા ફોન્ટ છે જે એ બધા બોલ્ડ રાખવા છે તો બોલ્ડ તમે રાખી શકો. સાઇઝ અહીંથી ઇન્ક્રીઝ થઈ શકે છે. એન્ડ કંટ્રોલ એસ એન્ડ કંટ્રોલ ડબલ્યુ થી ક્લોઝ થઈ જશે. હવે તમારે આ જ રિપોર્ટને તમારે જોવું છે તો તમે લાઇબ્રેરી રિપોર્ટ ઉપર ક્લિક કરીને ઓપન ડેટાબેઝ ઓબ્જેક્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને રિપોર્ટ ઓપન થઈ જશે. હવે જોઈએ નેક્સ્ટમાં કે વોટ ઇઝ ક્વેરી. ક્વેરી શું છે? ક્વેરી આર ધ પ્રાઇમરી મીન્સ ઓફ રિટ્રાઇવિંગ ઇન્ફોર્મેશન સ્ટોરેડ ઇન એન ડેટાબેઝ. હવે એની અંદર આપણે જે વારંવાર રિટ્રાઇવ થતું હોય છે ઇન્ફોર્મેશન, કે કોઈ એક ડેટાબેઝ છે આપણી પાસે તો એ વારંવાર આપણે એને યુઝ કરવો હોય છે તો એની માટે આપણે ક્વેરીનો યુઝ કરતા હોઈએ છીએ. ઇન એડિશન્સ ટુ ધ પોપ્યુલર સિલેક્ટ ક્વેરી ડિસ્કસ હિયર. હવે આપણે જે પોપ્યુલર ક્વેરી છે જે વધારે યુઝ થતી હોય છે એ ક્વેરી આપણે જોઈએ તો કે એની અંદર બેઝ ઓફર મોર ફ્લેક્સિબલ વેઝ ટુ રિટ્રાઇવ ડેટા. ક્વેરીઝનો યુઝ કરીને આપણે ઇઝીલી ડેટાને એક્સેસ કરી શકીએ છીએ કે કોઈ એક્શન પરફોર્મ કરી શકીએ છીએ. Queries also can perform data management operations such as adding, updating or deleting data. ક્વેરીનો યુઝ કરીને આપણે ડેટા મેનેજમેન્ટ કરી શકીએ, લાઈક કોઈ ઇન્સર્ટ ડેટા કરી શકીએ, અપડેટ ડેટા કરી શકીએ એન્ડ ડિલીટ ડેટા પણ કરી શકીએ છીએ. વિથ એક્સેસ ક્વેરીઝ યુ કેન ડુ ધ ફોલોઈંગ: વ્યૂ ડેટા ફ્રોમ મલ્ટિપલ ટેબલ્સ સોર્ટેડ ઇન અ સ્પેસિફિક ઓર્ડર. કોઈ આપણે મલ્ટિપલ ટેબલ છે તો એને એક આપણે સોર્ટ કરીને અસેન્ડિંગ ઓર્ડરમાં કે ડિસેન્ડિંગ ઓર્ડરમાં સ્પેસિફિક ઓર્ડર પ્રમાણે આપણે ચેક કરી શકીએ છીએ. પછી છે પરફોર્મ મેની ટાઈપ્સ ઓફ કેલ્ક્યુલેશન્સ ઓન સિલેક્ટેડ ગ્રુપ્સ ઓફ રેકોર્ડ્સ. હવે કોઈ પણ રેકોર્ડ છે, હવે માની લો કે આપણે સ્ટુડન્ટનો એક રેકોર્ડ જોઈએ તો સ્ટુડન્ટનું નામ, પછી એના માર્ક્સ, 6 સબ્જેક્ટના માર્ક્સ હોય તો 6 સબ્જેક્ટના માર્ક્સ એન્ડ સમ ટોટલ થતો હોય, મલ્ટિપ્લિકેશન કરીએ, ડિવિઝન્સ કરતા હોઈએ છીએ તો આ બધી વસ્તુ આપણે ઇઝીલી કરી શકીએ છીએ. ફાઇન્ડ એન્ડ display duplications or unmatched records, update data, delete record or append એટલે કે insert new record to a table, create a new table with record from one or more tables. હવે કોઈ રેકોર્ડ આપણે ટેબલ નવું ક્રિએટ કરતા હોઈએ છીએ તો એની સાથે રેકોર્ડ એ તે વન ઓર મોર ટેબલની અંદર જોઈન થતા હોય છે તો એની માટે યુઝ થશે. નેક્સ્ટમાં જોઈએ કે ટાઈપ્સ ઓફ ક્વેરીઝ. ક્વેરીઝની કેટલી ટાઈપ્સ છે તો ક્વેરીઝની અંદર 2 ટાઈપ્સ આવશે. એક એક્સેસ ક્વેરી ટાઈપ્સ આવશે અને એક એક્શન્સ ક્વેરી ટાઈપ્સ આવશે. હવે એક્સેસની અંદર શું આવે છે તો કે સિલેક્ટ ક્વેરી આવશે. તો એની અંદર જોઈએ આપણે કે ડિસ્પ્લે ડેટા ફ્રોમ વન ઓર મોર ટેબલ્સ સોર્ટેડ ઇન અ સ્પેસિફિક ઓર્ડર્સ. ડિસ્પ્લે ડેટા ફ્રોમ વન ઓર મોર ટેબલ્સ.
હવે ડિસ્પ્લે આપણે કોઈ ડેટાને ડિસ્પ્લે કરાવવો છે, એટલે કે રેકોર્ડ કે કોઈ ટેબલ્સ છે, તો એની અંદર આપણે રેકોર્ડને ડિસ્પ્લે કરાવવા માટે સિલેક્ટ ક્વેરીનો યુઝ કરીએ છીએ. યુ કેન પરફોર્મ મેની ટાઈપ્સ ઓફ પ્રીડિફાઇન્ડ or custom calculations on values in all records or within groups of records. તમે ઘણા બધા ટેબલ્સને રેકોર્ડ બનાવી શકો છો અને રેકોર્ડને આપણે ડિસ્પ્લે સિલેક્ટ ક્વેરીથી કરી શકીએ. હવે જોઈએ અપડેટ ક્વેરી. એક્શન્સ ક્વેરીની અંદર જોઈએ તો અપડેટ ક્વેરી જોઈએ. મેક્સ goals changes to fields in a groups of records. For example, you can run update queries to resolve the labor cost of jobs in certain areas of cities. હવે અપડેટ ક્વેરી એટલે શું? તો કે કોઈ આપણે એક એવું ફોર્મ બનાવ્યું છે કે નામ અંદર એન્ટર થઈ શકે, આઈડી એન્ટર થઈ શકે, ઈમેલ એડ્રેસ છે, મોબાઈલ નંબર છે. હવે મારી પાસે એ જે મોબાઈલ નંબર આપણે ઇન્સર્ટ કર્યો હતો પહેલાં, એ અત્યારે નંબર છે નહીં. હવે એની મારી પાસે અત્યારે નવો નંબર છે. તો એ નવો નંબરને ઇન્સર્ટ કરવા માટે, અપડેટ કરવા માટે અપડેટ ક્વેરીનો યુઝ કરીએ છીએ આપણે. હવે છે એપેન્ડ ક્વેરી. એપેન્ડ ક્વેરી એટલે કે ઇન્સર્ટ ક્વેરી. Adds group of records from one or more tables to the end of the other tables. For example, if you consolidate another constructor's business with our own, you can append his customer list to our list. હવે કોઈ આપણે ફોર્મ બનાવ્યું છે. હવે એ ફોર્મના દ્વારા આપણે ડેટાને ઇન્સર્ટ કરાવવાના છે રેકોર્ડને, તો એની માટે એપેન્ડ ક્વેરી યુઝ થશે. હવે છે ડિલીટ ક્વેરી. ડિલીટ ક્વેરીની અંદર શું આવે છે? તો કે ડિલીટ અ ગ્રુપ ઓફ રેકોર્ડ્સ ફ્રોમ વન ઓર મોર ટેબલ્સ. ફોર એક્ઝામ્પલ, યુ કેન યુઝ ડિલીટ ક્વેરી ટુ ડિલીટ રેકોર્ડ્સ ફોર કમ્પ્લીટેડ વર્ક ઓર્ડર્સ. હવે આપણી પાસે અત્યારે રેકોર્ડ્સ આવેલા છે. હવે મેં કોઈ ઓર્ડર કરેલો છે. ઓર્ડર આપણે જ્યારે કમ્પ્લીટ થઈ જતો હોય તો એ અમુક ડેટાને આપણે જોતા નથી હોતા, તો એને આપણે ડિલીટ પણ કરી શકીએ છીએ એ ડિલીટ ક્વેરીને યુઝથી. નેક્સ્ટમાં જોઈએ explain SQL views of the queries. એની અંદર આવશે select queries. Click on queries windows, select queries which you have made. Right click on that query and select edit in SQL view. હવે જોઈએ આપણે કે સિલેક્ટ ક્વેરી કઈ રીતનું, આ જે ડાયલોગ બોક્સ છે એની અંદર જોવા સિલેક્ટ, પછી એમ્પ્લોય આઈડી, એમ્પ્લોય નેમ એન્ડ સેલરી. એ છે એના ફિલ્ડ ફ્રોમ એમ્પ્લોય ટેબલની અંદરથી. એમ્પ્લોય ટેબલમાંથી એમ્પ્લોય આઈડી, એમ્પ્લોય નેમ એન્ડ સેલરી એ આપણે ડેટા રેકોર્ડ કરાવવાનો, શો કરાવવાનો છે. હવે નેક્સ્ટમાં જોઈએ આપણે એક્શન ક્વેરી. ક્વેરીઝ મે ઓલ્સો બી યુઝ ટુ ચેન્જ, રિટ્રાઈવ એન્ડ ડિસ્પ્લે ડેટા. હવે જે ડેટા આપણે વારંવાર યુઝ કરતા હોઈએ છીએ તો તેના માટે આપણે ક્વેરીનો યુઝ કરતા હોઈએ છીએ. These actions query perform specific operations and can be an efficient tool for making modifications to bulk data. હવે આપણી પાસે ઘણા બધા એક ડેટા પડ્યા હોય છે, તો એ ડેટાની આપણે એક ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન મેનેજની અંદર આપણે ડિસ્પ્લે કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ કે આપણે આગળના ઓલામાં સેશનમાં જોયું કે પેરામીટરાઇઝ ક્વેરી આપણે પરફોર્મ કરતા હતા, તો એનો જે કન્સેપ્ટ છે એ જ આખો ક્વેરી કન્સેપ્ટ છે. There are 4 types of actions query: delete query, append query, update query and select query. ટોટલ 4 પ્રકારની ક્વેરી આવે. હવે એક્શન્સ ક્વેરીની અંદર આપણે જોઈએ કે ડિલીટ ક્વેરી, અપડેટ ક્વેરી એન્ડ એપેન્ડ ક્વેરી. એમાં ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ ડિલીટ ક્વેરી. ડિલીટ્સ અ ગ્રુપ ઓફ રેકોર્ડ ફ્રોમ વન ઓર મોર ટેબલ્સ. રેકોર્ડને આપણે કોઈ ડિલીટ કરવો છે કે રિમૂવ કરવો હોય તો ડિલીટ ક્વેરીનો યુઝ થાય છે. હવે જોઈએ અપડેટ. મેક્સ ગ્લોબલ ચેન્જીસ ટુ ગ્રુપ ઓફ રેકોર્ડ્સ ઇન વન ઓર મોર એક્ઝિસ્ટિંગ ટેબલ્સ. હવે જો આપણે અપડેટ ક્વેરી એટલે કે કોઈ આપણે ફોર્મ કેવું બનાવ્યું છે એન્ટ્રી માટેનું, તો એની અંદર આપણે કોઈ વસ્તુ ભૂલી ગયા છીએ કે આ વસ્તુ મોબાઈલ નંબર નથી લખ્યો કે કોઈ સેલેરી નથી લખી, કોઈ ડિપાર્ટમેન્ટ નથી આવ્યું, અને પછી પાછળથી એ લોકો એવું કહે છે કે હવે ડિપાર્ટમેન્ટ એડ કરી દો, મોબાઈલ નંબર એડ કરી દો, તો એ બધી વસ્તુ અપડેટમાં આવશે. હવે છે એપેન્ડ ક્વેરી. એડ અ ગ્રુપ ઓફ રેકોર્ડ્સ ફ્રોમ વન ઓર મોર ટેબલ્સ ટુ ધ એન્ડ ઓફ ધ અનધર ટેબલ. હવે એપેન્ડ ક્વેરી એટલે કે કોઈ ઇન્સર્ટ વસ્તુ કરવી છે, આપણે એન્ટ્રી કરવી છે ફોર્મની અંદર, તો એની માટે વપરાશે એપેન્ડ. નેક્સ્ટમાં જોઈએ એક્સપ્લેન ડિલીટ ક્વેરીઝ. ડિલીટ ક્વેરી ઇઝ યુઝ ટુ ડિલીટ અ ગ્રુપ ઓફ રેકોર્ડ્સ. ઇટ ઇઝ ઓલ્સો યુઝ ટુ ડિલીટ અ સિંગલ રેકોર્ડ્સ એઝ વેલ એઝ મલ્ટિપલ રેકોર્ડ્સ. ડિલીટની અંદર આપણે સિંગલ રેકોર્ડ પણ ડિલીટ કરી શકીએ એન્ડ મલ્ટિપલ રેકોર્ડ પણ ડિલીટ કરી શકીએ છીએ.
હવે એની સિન્ટેક્સ જોઈએ કે ડિલીટ ફ્રોમ ટેબલ નેમ વેર કન્ડિશન્સ. ફોર એક્ઝામ્પલ કે ડિલીટ ફ્રોમ એમ્પ્લોય ટેબલ વેર એમ્પ્લોય આઈડી ઇઝ ઇક્વલ ટુ 101. એટલે હવે જો આની અંદર કઈ રીતે છે કે એમ્પ્લોય આઈડી છે જે એ ફિલ્ડ છે અને 101 છે એ શું છે, અને 101 છે એ શું છે, એ છે રેકોર્ડ. એમ્પ્લોય આઈડીનો 101 ટેબલ નંબર એમ્પ્લોય ને ડિલીટ થશે. ઓકે. સ્ટેપ્સ ટુ પરફોર્મ ડિલીટ ક્વેરીઝ. સ્ટાર્ટ બેઝ and open the employees database. Click on tool menu, select option SQL. It will display execute SQL statement dialog box. Type SQL command and click on execute to run these queries. હવે જો તમારી પાસે એક આવી રીતનું ડાયલોગ બોક્સ આવી જશે કે તમે SQL કમાન્ડ પરફોર્મ કરી શકો. હવે આ જે વસ્તુ છે એની અંદર તમે પરફોર્મ કરી શકો છો. કઈ ક્વેરી લખવી છે, ટાઈપ કરવી છે તો કરી શકો છો અહીંથી, અને એક્ઝિક્યુટ પણ અહીંથી કરી શકો છો. ને ક્લિક ઓન હેલ્પ જોઈએ તો હેલ્પમાંથી તમે કરી લઈ શકો, કોઈ નો ખબર હોય સિન્ટેક્સની તો, એન્ડ ક્લોઝ ધ ડાયલોગ બોક્સ. નેક્સ્ટમાં જોઈએ અપડેટ ક્વેરીઝ. Update query is used to update or changes the groups of records. You can change single records based on conditions. It is modify the existing record from the tables. હવે જો આની અંદર કેવું કહે છે આપણને કે કોઈ પણ ચેન્જીસ કરવા છે ગ્રુપ્સમાં છે, રેકોર્ડ્સમાં છે, તો એ પણ આપણે કરી શકીએ, પણ બેઝ કન્ડિશન્સ. એની સિન્ટેક્સ જોઈએ આપણે. અપડેટ ટેબલ, અપડેટ કીવર્ડ છે, પછી છે ટેબલ નેમ, કયા ટેબલમાં તમારે અપડેટ કરવું છે. પછી નીચે આવે સેટ કોલમ 1 ઇઝ ઇક્વલ ટુ વેલ્યુ 1. સેટ કોલમ 1 ઇઝ ઇક્વલ ટુ વેલ્યુ 1, કોમા કોલમ નંબર 2 ઇઝ ઇક્વલ ટુ વેલ્યુ 2, વેર સમ કોલમ ઇઝ ઇક્વલ ટુ સમ વેલ્યુઝ. ફોર એક્ઝામ્પલ જોઈએ એનું તો કે અપડેટ એમ્પ્લોય ટેબલ સેટ એમ્પ્લોય નેમ ઇઝ ઇક્વલ ટુ નીરવ, વેર એમ્પ્લોય નેમ ઇઝ ઇક્વલ ટુ રાકેશ. હવે એનું જોઈએ આપણે. એનું સેમ જ છે, કઈ રીતે તમારે કરવું છે. સ્ટાર્ટ બેઝ એન્ડ ઓપન ધ એમ્પ્લોઈઝ ડેટાબેઝ. ક્લિક ઓન ટૂલ મેનુ, સિલેક્ટ ઓપ્શન SQL. It will display execute SQL statement dialog box. Types SQL commands and click on execute the run these queries. આ જે એક્ઝિક્યુટિવ ક્વેરીનું છે એ મેં તમને ઇન્સર્ટ અપડેટમાં ડિલીટમાં કીધું જ છે. આ જે છે ડાયલોગ બોક્સ એ આપણે ડિલીટમાં મેં તમને સમજાવ્યું એ જ છે. આ ડાયલોગ બોક્સ એની અંદર તમે બધી ક્વેરી પરફોર્મ કરી શકો છો. નેક્સ્ટમાં જોઈએ એક્સપ્લેન એપેન્ડ ક્વેરીઝ એટલે અથવા તો ઇન્સર્ટ ક્વેરીઝ. ધ ઇન્સર્ટ સ્ટેટમેન્ટ્સ ઓર ક્વેરી ઇઝ યુઝ ટુ ઇન્સર્ટ ન્યૂ રેકોર્ડ ઇન અ ટેબલ. નવા રેકોર્ડ ઇન્સર્ટ કરવા માટે ઇન્સર્ટ ક્વેરીનો યુઝ થતો હોય છે. એની સિન્ટેક્સ જોઈએ. ઇન્સર્ટ ઇન્ટુ ટેબલ નેમ વેલ્યુ કાઉન્સમાં વેલ્યુ 1, વેલ્યુ 2, વેલ્યુ 3 ફોર એક્સેટ્રા વેલ્યુઝ. ઓર ઇન્સર્ટ એની બીજી સિન્ટેક્સ છે ઇન્સર્ટ ઇન્ટુ ટેબલ નેમ કોલમ 1, કોલમ 2, કોલમ 3. એની વેલ્યુ તો કે વેલ્યુઝ વેલ્યુ 1, વેલ્યુ 2, વેલ્યુ 3. ફોર એક્ઝામ્પલ જોઈએ કે ઇન્સર્ટ ઇન્ટુ એમ્પ્લોઈઝ એમ્પ્લોય આઈડી, એમ્પ્લોય નેમ, સેલરી, ડેઝિગ્નેશન્સ એન્ડ વેલ્યુની અંદર 101 રાકેશ, 20,000 એન્ડ મેનેજર્સ. Start base and open the employees database. Click on tool menu, select option SQL. It will be display execute SQL statements dialog box. Types SQL command and click on execute these run queries. આ execute query આપણે પહેલા જોઈ જ છે. હવે જોઈએ આપણે પેરામીટરાઇઝ ક્વેરી એક્ઝિક્યુટ કરાવી શકીએ. ક્લિક ઓન ડેટાબેઝ. હવે જો આપણી પાસે ડેટાબેઝ અત્યારે બનેલો જ છે તો આપણે ઓપન એન્ડ એક્ઝિસ્ટિંગ ડેટાબેઝ ચોઈસ કરશું. હવે જો અહીંયા તમારે ડેટાબેઝ જેટલા તમે બનાવેલા હશે ને એ બધા લિસ્ટ આઉટ થઈ જશે. આપણે એક અત્યારે કોલેજ ડેટાબેઝવાળું ઓપન કરીએ અને ક્લિક ઓન ફિનિશ બટન. હવે તમારે જોવાનું છે આપણી પાસે અત્યારે ટેબલ કેટલા છે એ જોઈએ પહેલાં. જો આપણી પાસે અત્યારે 4 ટેબલ છે, બરાબર. હવે એની અંદર આપણે પેરામીટરાઇઝ ક્વેરીમાં આપણે પરફોર્મ કઈ રીતે કરવાનું છે એ તમને હું કહું છું કે આપણી પાસે એમ્પ્લોય ટેબલ છે. એ એમ્પ્લોય ટેબલની અંદર મારે આની અંદર મોબાઈલ નંબર નથી અત્યારે એક્ઝિક્યુટ થતો. હવે જે મારે જે અત્યારે પરફોર્મ કરવાની છે ક્વેરી એની અંદર એવું કરવું છે કે મારે એમ્પ્લોય આઈડી આવવી જોઈએ, નેમ આવવું જોઈએ, ડિપાર્ટમેન્ટ આવવું જોઈએ, સિટી આવવું જોઈએ એન્ડ સેલરી આવવી જોઈએ એન્ડ મોબાઈલ નંબર પણ આવવો જોઈએ.
હવે આની અંદર અત્યારે પાસે મારી પાસે મોબાઈલ નંબર છે નહીં, તો આપણે સેકન્ડ ટેબલ જોઈએ એમ્પ્લોય 2. એની અંદર આપણે એમ્પ્લોય આઈડી રાખ્યું છે અને એની સામેના એના મોબાઈલ નંબર રાખ્યા છે. હવે આપણે શું કરવાનું છે કે એક એવી ક્વેરી બનાવવાની છે કે બંને ટેબલને જોઈન કરી શકે. જોઈન કરીને આપણે જે રિઝલ્ટ જોઈએ છે એ તમને આપે. તો આપણે જઈશું ક્વેરીની અંદર, ક્લિક ઓન ક્વેરી ડિઝાઇન્સ. હવે જો તમને પહેલાં પૂછશે કે તમારે કયા કયા ટેબલમાં ક્વેરી એડ કરાવવી છે, તો આપણે પહેલું એક ટેબલ લેશું એમ્પ્લોય એડ. સેકન્ડલી એમ્પ્લોય 2, ક્લિક ઓન એડ એન્ડ ક્લોઝ ધીસ વિન્ડોઝ. હવે આની અંદર એવું પૂછે છે કે તમે જો ફિલ્ડ તમારા કયા કયા ફિલ્ડને દેખાડવા છે અંદર કે શો કરાવવા છે. જોઈએ આપણે કે એમ્પ્લોઈઝ આઈડી, પછી લઈએ આપણે એમ્પ્લોય નેમ, એમ્પ્લોય ડિપાર્ટમેન્ટ્સ. જો અહીંયા તમને શો કરાવશે કે કયા ટેબલમાંથી કયું ફિલ્ડ છે. ડિપાર્ટમેન્ટ પછી આપણે લઈ લઈએ કે સિટી. હવે સિટી પછી મારે છે ને મોબાઈલ નંબર પ્રિન્ટ કરાવવો છે અને લાસ્ટમાં સેલેરી પ્રિન્ટ કરાવી છે. તો તમે જો અહીં નીચે આવી જ ગયું છે એમ્પ્લોય 2 નામનું ટેબલ અને એની અંદર મોબાઈલ નંબર ઉપર ક્લિક કરી દેવાની અને ક્લિક ઓન સેલરી. હવે આ તમારી બધી વસ્તુ થઈ ગઈ છે. હવે જો અહીં વિઝિબલની અંદર તમારું ચોઈસ થતી જશે, બરાબર, ઓટોમેટિકલી. હવે જો કોઈને કાંઈક ક્રાઇટેરિયા હોઈ શકે કે 8,000થી ઉપર સેલેરી હોય તો એ ડિસ્પ્લે થાય, તો એ વસ્તુ આપણે જો અહીંયા ક્રાઇટેરિયામાં લખવાની થશે. આપણે કરીએ અત્યારે કે 8,000, ઓકે, 8,000 કેવા તો કે ગ્રેટર ધેન. $8,000થી ઉપરની હોય તો એ શો થશે. હવે અહીંયા આપવાનું છે કંટ્રોલ S. હવે તમને પૂછશે કે ક્વેરીનું તમારે કાંઈ નામ લખવું છે, તો અહીંયા આપણે લખી નાખીએ કે પેરામીટર. ઓકે, ક્લિક ઓન ઓકે બટન એન્ડ કંટ્રોલ W. હવે જો અહીંયા ક્વેરી આવી ગઈ છે. હવે તમે અહીંયા ડબલ ક્લિક કરશો ને એટલે તમને દેખાડી દેશે. જો એમ્પ્લોય આઈડી, નેમ, ડિપાર્ટમેન્ટ, સિટી, મોબાઈલ નંબર એન્ડ સેલરી. અને સેલરી કઈ આવી હશે? જો આમાં 8,000 એકે સેલરી નહીં આવી હોય. આની અંદર 8,000થી ઉપરની જેટલી સેલરી છે એ બધી આવી ગઈ છે. હવે આની અંદરનું આપણું પહેલાં જે ટેબલ છે એ જોઈએ, એમ્પ્લોય ટેબલ. જો આની અંદર 8,000 સેલરી છે, પણ 8,000 સેલરી નથી આવી. જે અપ છે એ બધી વસ્તુ આવી ગઈ. ઓકે, તો આને કહેવામાં આવે છે પેરામીટરાઇઝ ક્વેરી.